નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું સંજય બારૈયા. આજે આપણે સંબંધ અને વિધેયમાં સંબંધ એટલે શું એના ઉપર ચર્ચા કરીશું. અગાઉના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે કાર્તેશીય ગુણાકાર એ ગણ અને બી ગણ હોય તો કાર્તેશીય ગુણાકાર કઈ રીતે મેળવી શકાય એવા દાખલાઓ આપણે અલગ અલગ ગણ્યા હતા. બરાબર, કાર્તેશીય ગુણાકાર આધારિત ઘણા પ્રશ્નોની આપણે ચર્ચા કરી હતી. કાર્તેશીય ગુણાકારમાં ઘટકની સંખ્યા કેટલી હોય, કાર્તેશીય ગુણાકાર કઈ રીતે મેળવી શકાય. બરાબર, તો હવે પછી આપણે સંબંધ કોને કહેવામાં આવે એના ઉપર ચર્ચા કરીએ. બરાબર, સંબંધ જે છે કોને કહેવામાં આવે? સંબંધને ઇંગ્લિશમાં કહેવાય રિલેશન. વિદ્યાર્થી મિત્રો, હવે ખરેખર અત્યારે આપણે સંબંધ વિધેયમાં સંબંધ એટલે શું એનો પોઈન્ટ વધુ વિગતવાર ચર્ચા કરીશું. સંબંધ આધારિત જે છે સંબંધો કઈ રીતે મેળવી શકાય અને સંબંધ આધારિત અલગ અલગ પ્રશ્ન કઈ રીતના હોય એના ઉપર ચર્ચા કરીશું. તો આપણે જે છે એ ગણ એ અને ગણ બી ની વાત કરીએ તો ગણ એ તથા ગણ બી, ગણ એ તથા ગણ બી ના A ક્રોસ બી એટલે કાર્તેશીય ગુણાકાર. આપણને અગાઉ ચર્ચા કરી હતી કે A ક્રોસ બી જે છે એમાં જે ઘટક મળે એમાં પ્રથમ ઘટક A ગણનો હોય, બીજો ઘટક B ગણનો હોય. તો ગણ A તથા ગણ B ના A ક્રોસ B ના તમામ ઉપગણને A થી B નો સંબંધ કહેવામાં આવે છે. A થી B નો સંબંધ કહે છે. વિદ્યાર્થી મિત્રો, A થી B નો સંબંધ કોને કહેવામાં આવે? તો કે A ક્રોસ B માં જે પણ ઘટક મળે એટલે A ક્રોસ B ના તમામ ઉપગણને A થી B નો સંબંધ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તો A ક્રોસ B લેવામાં આવે કાર્તેશીય ગુણાકાર અને એને આધારે જે છે એ તમામ ઉપગણો લેવામાં આવે. તો એ તમામ ઉપગણો જે છે જેમાં પહેલો ઘટક A ગણનો હોય, બીજો ઘટક B ગણનો હોય તો એને આધારે A થી B નો સંબંધ છે એમ કહી શકાય. તો હવે આપણે કુલ સંબંધો કઈ રીતે વિદ્યાર્થી મિત્રો મેળવી શકીએ એની ચર્ચા કરીએ અને પછી સંબંધો કઈ રીતના મળે એની પણ ચર્ચા કરીએ. તો કુલ સંબંધો આ રીતે મળે. હવે ધારો કે નંબર ઓફ A બરાબર 3 હોય અથવા એક સરળ ઉદાહરણ લઈએ તો કે A ગણ જે છે એમાં 1 2 અને 3 છે. વિદ્યાર્થી મિત્રો, B ગણ જે છે એમાં 4 અને 5 છે. A ગણમાં 1 2 3, B ગણમાં 4 અને 5. તો A થી B ના સંબંધની સંખ્યા, A થી B ના કેટલા સંબંધો મળે સંખ્યા શોધો. તો હવે આપણે સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો A ગણ અને B ગણાકાર ના તો A થી B ના સંબંધની સંખ્યા મેળવવાની છે. તમામ સંબંધો મેળવવાના છે એટલે આપણે સૌથી પહેલા A ક્રોસ B લેશું. A એટલે 1 2 3, B એટલે 4 અને 5. A ક્રોસ B લેવામાં આવે તો 1 સાથે 4, 1 સાથે 5, 2 સાથે 4, 2 સાથે 6, 3 સાથે 4, 3 સાથે 5. તો વિદ્યાર્થી મિત્રો, A ક્રોસ B માં 6 ઘટકો મળ્યા. મતલબ કે નંબર ઓફ A ક્રોસ B કેટલા થાય? તો કે 6. તો જ્યારે પણ આવો પ્રશ્ન થિયરીમાં પૂછાય, MCQ માં વધુ પૂછવાની શક્યતા રહે A થી B ના સંબંધની સંખ્યા મેળવો. હવે આપણે વાત કરીએ A થી B ના કુલ સંબંધો. તો વ્યાખ્યા જે લખી છે એના આધારે તો કે A ક્રોસ B જે છે A ક્રોસ B ના તમામ ઉપગણ એટલે A ક્રોસ B જે છે એમાં કેટલા ઘટક મળ્યા? 6. તો 6 ઘટક ગણવા હોય ત્યારે ઉપગણનું સૂત્ર જે છે એના આધારે 2n 2 ની 6 ઘાત 2 ની 6 ઘાત લેવામાં આવે તો આવે 64. 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32 દુ 64. A થી B ના કુલ સંબંધો કેટલા મળશે? 64 મળે. એટલે સંબંધો કોને કહેવામાં આવે? તો કે A ક્રોસ B ના તમામ ઉપગણને સંબંધો કહેવામાં આવે. અને એ સંબંધની કુલ સંખ્યા કઈ રીતે મળે? તો કે 2n ના સૂત્ર પ્રમાણે n એટલે આ રીતે પણ લખી શકાય વિદ્યાર્થી મિત્રો, 2 નંબર ઓફ A ઇન્ટુ નંબર ઓફ B અથવા 2 નંબર ઓફ A ક્રોસ B. કોઈ પણ રીતે આને
ઉલ્લેખ થઈ શકે 2 number of a into number of b. a ગણમાં ઘટકની સંખ્યા b ગણમાં ઘટકની સંખ્યા ખબર હોય એના આધારે જે છે તમે 2 number of a cross b લઈ અથવા 2 number of a into number of b અથવા 2 ના સૂત્ર પ્રમાણે પણ વિદ્યાર્થી મિત્રો લખી શકાય. એટલે આ એક સંબંધની વાત આપણે કરી. તો a થી b ના કુલ સંબંધો આ રીતે મળી શકે. જોઈએ આગળ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જે સંબંધનો ગણ મેળવીએ બરાબર, એને આધારે પ્રથમ ઘટક કયો હોય બીજો ઘટક કયો હોય એની ચર્ચા કરી. એના માટે ઉદાહરણ લઈએ આપણે. ધારો કે r બરાબર જે સંબંધો લેવાના છે એ કઈ રીતે લેવાના છે તો કે x એ આપણે સંબંધો લેવાના છે જ્યાં y બરાબર x + 5 અથવા જે સંબંધ લેવાના છે r બરાબર x, y. જે સંબંધ લેશું એમાં પ્રથમ ઘટક x હોય બીજો ઘટક y હોય. મતલબ કે x y વચ્ચેનો સંબંધ કેવો છે તો y બરાબર x + 3. પછી x કહેવામાં આવે જ્યાં x બરાબર 1 2 3 માટેના તમામ સંબંધો લખો અથવા સંબંધો જે છે મેળવો. તો વિદ્યાર્થી મિત્રો r બરાબર x, y જે ઘટક લેવાના છે પ્રથમ ઘટક x બીજો ઘટક y, આ સમીકરણ પ્રમાણે y બરાબર x + 3 તો તમને આ રીતે ઘટક મળશે જ્યાં x બરાબર 1 2 3 માટેના સંબંધો લખવાના છે બરાબર. તો અહીંયા સંબંધો જે લખી આપણે x બરાબર કેટલા છે 1 તો y બરાબર કેટલા આવશે 1 + 3 એટલે 4. x બરાબર 2 તો y બરાબર 2 મૂકો 2 + 3 એટલે 5. x બરાબર 3 તો y બરાબર 3 + 3 એટલે 6. તો વિદ્યાર્થી મિત્રો આ આપણને જે સંબંધો મળ્યા એ 1 મૂકવામાં આવે તો 4 મળે, 2 મૂકવામાં આવે તો 5, 3 મૂકવામાં આવે તો 6 મળ્યા. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે જે શરત આપી એના આધારે સંબંધો તમારે મેળવવાના છે. તો એ સંબંધનો ગણ r કઈ રીતનો મળશે તો કે 1, 4, 2, 5, 3, 6 આ જવાબ. તો વિદ્યાર્થી મિત્રો તમને જ્યારે પણ આ રીતનો કોઈ પ્રશ્ન આપ્યો હોય તો સંબંધો લખવાના કીધા હોય તો કઈ રીતે મેળવી શકાય તો જે અહીંયા રીત વાપરી છે એ રીતે ગણી શકાય. હવે વધુ સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ તો આપણને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ હોય તો આપણે અગાઉ ગણનું ચેપ્ટર ભણ્યા તો એમાં ગુણધર્મની રીત આપી હોય તો યાદી સ્વરૂપમાં ઘટકો ફેરવવા પડે. એની જેમ અહીંયા x, y પ્રથમ ઘટક x 1 2 3 આવશે તો y કઈ રીતના આવશે તો આ સમીકરણ મુજબ લેવાના છે. તો એને જે છે આ રીતે યાદી સ્વરૂપમાં લખી નાખો એટલે એ સંબંધો જે છે આપણને મળી જાય. તો આ વાત થઈ ગઈ સંબંધો. અને સંબંધોને આધારે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ચર્ચા કરીએ તો કે સંબંધ r માં જે સંબંધ આપ્યો હોય એમાં જે પ્રથમ ઘટક હોય વિદ્યાર્થી મિત્રો પ્રથમ ઘટક 1 2 અને 3 સંબંધ r માં પ્રથમ ઘટક મતલબ કે જે છે એ આપણને જે ગણ ઉપર વ્યાખ્યાયિત કીધું એના આધારે પ્રથમ સંબંધ r નો પ્રથમ ઘટક ને પ્રદેશ કહેવામાં આવે છે. મતલબ કે વિધેયમાં કઈ કઈ કિંમત મૂકવાની છે પહેલા 1 મૂકશું 2 મૂકશું 3 તો r માં પ્રથમ ઘટકને પ્રદેશ મતલબ પ્રદેશને ઇંગ્લિશમાં કહેવાય ડોમેન કહે છે વિદ્યાર્થી મિત્રો. તો હવે તમને એવો પણ પ્રશ્ન પૂછાય પ્રદેશ શું થશે તો r નો પ્રદેશ થશે જે પ્રથમ ઘટક હોય એ આવશે 1 2 અને 3 વિદ્યાર્થી મિત્રો. હવે બીજો ઘટક જે હોય સંબંધ r માં બીજા ઘટકને બીજો જે ઘટક હોય x મૂકવામાં ત્યારે સામે જે કિંમત મળે 4 5 ને 6 એને વિસ્તાર કહેવામાં આવે. સંબંધ r માં બીજા ઘટકને
વિસ્તાર કહે છે. વિસ્તાર જે છે ઇંગ્લિશમાં કહેવાય રેન્જ. રેન્જ કહે છે. તો બીજો જે ઘટકો હોય એને વિસ્તાર કહેવામાં આવે. તો વિસ્તાર શું થશે? આનો વિસ્તાર થશે તો કે 4, 5 અને 6. 4, 5 અને 6. તો વિદ્યાર્થી મિત્રો વિસ્તાર તમને ક્યારે મળે? તો કે જ્યારે પ્રદેશની કિંમત x ની કિંમત મૂકવામાં આવે ત્યારે જે y ની કિંમત જે મળે એને વિસ્તાર કહેવામાં આવે. બે પોઈન્ટ ખાસ વિદ્યાર્થી મિત્રો મહત્વના છે. પ્રદેશ કોને કહેવામાં આવે, વિસ્તાર કોને કહેવામાં આવે. હવે એના આધારે એક બીજો આપણે પ્રશ્ન સમજવાનો પ્રયત્ન કરીએ. પ્રદેશ મળી જાય, વિસ્તાર મળી જાય, આપણને ખબર છે સંબંધ જે હોય એ a થી b, સંબંધ a થી b માટે પહેલો ઘટક જેવો પ્રદેશ હોય, વિધેયમાં કિંમત મૂકો એટલે વિસ્તાર મળે, અને b જે હોય એને કહેવામાં આવે સહપ્રદેશ કહેવામાં. શું કહેવામાં આવે? માટે b ને સહપ્રદેશ. સહપ્રદેશ મતલબ ઇંગ્લિશમાં કહેવાય કોડોમેન. ડોમેન કહે છે. વિદ્યાર્થી મિત્રો જે બે ગણની વાત કરવામાં a થી b ના જે આપણે સંબંધો મેળવીએ છીએ એમાં જે સંબંધનો ગણ મળે પ્રથમ ઘટકોનો પ્રદેશ, જે y ની કિંમત મળે બીજો ઘટક એને વિસ્તાર કહેવામાં આવે, અને સહપ્રદેશ કોને કહેવામાં આવે? તો b જે હોય એને સહપ્રદેશ કહેવામાં આવે. સરળ ભાષામાં આપણે સમજવું હોય તો વિધેય જો આપણે સમજવાનું બાકી છે તો વિધેય f a થી b હોય તો a છે પ્રદેશ છે, બરાબર, અને b છે એ સહપ્રદેશ છે. વિસ્તાર ક્યારે મળે? તો કે આપણે કિંમત મૂકીએ વિધેયમાં ત્યારે એ કિંમત મળે. એટલે પ્રદેશ કોને કહેવામાં આવે? વિસ્તાર ક્યારે મળે? સહપ્રદેશ કોને કહેવામાં આવે? તો આ પોઈન્ટમાં વિદ્યાર્થી મિત્રો સંબંધનો ગણ પૂછે, પ્રદેશ પૂછે, વિસ્તાર પૂછે, બરાબર, પણ જે તમને શરત આપી હોય એને આધારે સંબંધનો ગણ તમારે મેળવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે સંબંધનો ગણ મેળવી એના આધારે સંબંધ કઈ રીતે મળે, પ્રદેશ કોને કહેવામાં, વિસ્તાર કોને કહેવામાં આવે, સહપ્રદેશ કોને કહેવામાં આવે. સહપ્રદેશ વધુ વિગતવાર આપણે જ્યારે વિધેયની ચર્ચા કરશું ત્યારે તમને વધુ આપણે વાત કરશું વિધેય ખરેખર કોને કહેવામાં આવે, વિધેયમાં સહપ્રદેશ કોને કહેવાય. પણ અત્યારે ખાસ આપણે એ જોઈએ કે પ્રદેશ વિસ્તારના સંબંધનો ગણ કઈ રીતે મેળવી શકાય. તો 2.2 નો પ્રથમ દાખલો છે તો કે a ગણમાં 1 થી 14 ઘટક છે એટલે અહીં a બરાબર 1, 2, 3 થી 14 ઘટક તમને આપેલા છે. a ગણમાં 1 થી 14. હવે સંબંધ r બરાબર x, y કે જ્યાં x, y કે જ્યાં 3x - y બરાબર 0. તો સંબંધ તે તમારે લેવાનો છે, આ સમીકરણ પ્રમાણે લેવાનું છે. 3x - y બરાબર 0 જ્યાં xy બિલોંગ્સ ટુ x અને y બંને જે છે x એમાંથી લેવાના છે અને y જે છે એ પણ એમાંથી લેવાના છે. તો r એ a થી a નો સંબંધ છે. આપણે કેમ r એ a થી b નો સંબંધ કહીએ, એ જ રીતે r એ a થી a નો સંબંધ તમને કીધું છે, અને એના આધારે સંબંધનો ગણ મેળવો પછી વિસ્તાર અને પ્રદેશ અને વિસ્તાર તમે મેળવી શકો. તો આપણે અહીંયા લખીએ અહીં r બરાબર x, y કે જ્યાં 3x - y બરાબર 0 જ્યાં x y belongs to a. હવે r જે છે a થી a નો સંબંધ છે એટલે તમામ ઘટક જે છે x y ના તમામ ઘટક a ની અંદર હોવા જોઈએ. તો હવે આપણે નિયમ પ્રમાણે 3x - y બરાબર 0 મતલબ કે y ને સામે મોકલો તો y બરાબર 3x. તો હવે આપણે એક એક ઘટક લઈએ પહેલા. તો કે હવે અહીંયા જો આ સમીકરણમાં xy belongs to એટલે x બરાબર પહેલા 1 લઈએ. તો કે x બરાબર 1 તો સમીકરણમાં મૂકો તો y બરાબર 3 મળશે. એટલે સંબંધ મળ્યો 1,3. હવે જોઈએ આપણે x બરાબર 2 લેવામાં આવે તો y બરાબર કેટલા મળશે? 3 × 6 એટલે સંબંધ મળ્યો 2,6. મતલબ એવો થાય y જે છે x કરતા 3 ગણો છે, y જે છે x કરતા 3 ગણો છે. x બરાબર 3 લેવામાં આવે વિદ્યાર્થી મિત્રો તો y બરાબર 3 મૂકો, 3 તેરી 9 એટલે 3,9. હવે 4 લેવામાં આવે વિદ્યાર્થી મિત્રો x બરાબર 4 તો
તો y બરાબર 4 અહીંયા મૂકશો 4 તેરી 12 એટલે સંબંધ મળ્યો 4,12. તો હવે 5 વિદ્યાર્થી મિત્રો લઈ શકાય 5 મૂકો x બરાબર 5 તો લઈએ કે પણ અહીંયા 5 મૂકો તો 15 થાય તો 15 આમાં સમાવેશ થતો નથી એટલે પ્રથમ x ની કિંમત શેમાંથી લેવાની કઈ લેવાની છે ને y ની કિંમત કઈ લેવાની છે તમારે ખાસ ધ્યાનમાં રાખવું પડે. તો સંબંધનો ગણ જે મળ્યો સંબંધ r એ કઈ રીતનો મળ્યો તો વિદ્યાર્થી મિત્રો 1,3 પછી 2,6 3,9 4,12 તો આ સંબંધનો ગણ મળ્યા પછી જ તમે પ્રદેશ અને વિસ્તાર નક્કી કરી શકો. તો પ્રથમ ઘટક જે હોય પ્રદેશ જે છે આપણે લખીએ સંબંધ r નો પ્રદેશ. તો કે પ્રથમ ઘટક જે હોય એ પ્રદેશ તરીકે લેવામાં આવે તો પ્રથમ ઘટકમાં 1 2 3 4 એ પ્રદેશ થશે 1 2 3 4. પછી r નો વિસ્તાર આપણે મેળવવો છે જે તમને માંગ્યો છે. વિસ્તાર કઈ રીતે મળે તો કે બીજો ઘટક હોય 3 6 9 12 એ વિસ્તાર થશે 3 6 9 12 આ વિસ્તાર. તો આમાં ત્રણ પ્રશ્નો બને તો કે સંબંધનો ગણ કયો થાય સંબંધનો ગણ મળે એના આધારે પ્રદેશ કયો થાય પ્રથમ ઘટક પ્રદેશ અને બીજો ઘટક જે છે વિસ્તારમાં સમાવેશ થઈ જાય. જોયેલો વિદ્યાર્થીઓ બહુ સરળ દાખલા છે. સંબંધ આધારિત જે છે એ અલગ અલગ પ્રશ્નો આપણને ઘણા બને એમસીક્યુમાં પણ પૂછાય એટલે ખાસ તમે વ્યવસ્થિત તૈયારી કરો તો જે છે તમારે સમજવામાં પણ અનુકૂળ પડે. પુનરાવર્તન કરો તો તમને બીજી વાર જે છે તરત યાદ આવી જાય. હવે જોઈએ નેક્સ્ટ આગળ બીજો દાખલો છે વિદ્યાર્થી મિત્રો કે r બરાબર x, y કે જ્યાં y બરાબર x વત્તા 5 x એ 4 થી નાની પ્રાકૃતિક સંખ્યા છે. xy belongs to n x અને y જે છે n માં છે થાય તે રીતે સંબંધ n પર વ્યાખ્યાયિત છે. r ને યાદીની રીતે લખો તથા r નો પ્રદેશ તથા વિસ્તાર મેળવો. સંબંધનો ગણ મેળવવાનો છે વિદ્યાર્થી મિત્રો એના આધારે પ્રદેશ અને વિસ્તાર નક્કી કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ લો તમને કોઈ પણ દાખલામાં x ની કઈ કિંમત લેવાની છે એ કહી દેવામાં આવે એને આધારે y ની કિંમત મળે તો y ની કિંમતમાં પણ એવું હોય કઈ કિંમતો આપણે સ્વીકારીએ છે. અગાઉનો દાખલો જોયો એમાં y બરાબર 15 શક્ય નથી એટલે એ જ રીતે અહીંયા જે અહીં સંબંધ તમને આપ્યો છે r બરાબર x, y કે જ્યાં y કઈ રીતે લેવાના છે તો કે x + 5 પ્રમાણે y બરાબર x + 5 x બરાબર મૂકો તો y તમને મળે. x એ 4 થી નાની પ્રાકૃતિક સંખ્યા છે. xy belongs to n. તો સૌથી પહેલા એ નક્કી કરી x ની કઈ કિંમતો આવે. અહીંયા પહેલા x ની કિંમત નક્કી x એ 4 થી નાની પ્રાકૃતિક સંખ્યા છે તો x તરીકે કઈ આવશે તો કે 4 થી નાની પ્રાકૃતિક સંખ્યા એટલે 3 આવે 2 આવે 1 આવે 1 2 અને 3 અને x તરીકે આવશે 1 2 3 વિદ્યાર્થી મિત્રો. હવે y મેળવવા છે તો x બરાબર 1 જો અહીંયા તમને થશે xy belongs to n બે પ્રાકૃતિક સંખ્યા જ લેવાની છે પણ x ની કિંમત કઈ લેવી એ તમને કીધું છે. x એ 4 થી નાની પ્રાકૃતિક સંખ્યા છે. x બરાબર જો 1 લેવામાં આવે તો y બરાબર કેટલા મળશે સમીકરણમાં મૂકશો x બરાબર 1 તો y બરાબર 1 + 5 એટલે 6 y બરાબર 6 સંબંધ મળ્યો 1,6. હવે y ગમે શક્ય બને વિદ્યાર્થી મિત્રો કેમ કે y belongs to n છે બરાબર એટલે x બરાબર 2 લેવામાં આવે x બરાબર 2 તો 2 + 5 એટલે 7
2,7 અને x બરાબર 3 લેવામાં આવે x બરાબર 3 + 5 એટલે 8 એટલે y બરાબર 8 એટલે સંબંધ મળ્યો 3,8 અહીં x ની કિંમત લિમિટમાં લેવાની છે 3 જ થશે 1 2 અને 3 એટલે એને આધારે સંબંધ પણ અમુક લિમિટેડ મળે એટલે સંબંધ r બરાબર સંબંધ r ને યાદી સ્વરૂપમાં લખવાના છે એટલે જે સંબંધ મળ્યા એને જો સંબંધો લખવા માટે છગડીયા કૌંસની અંદર યામ સ્વરૂપમાં 1,6 2,7 3,8 તો આ થઈ ગયો સંબંધનો ગણ યાદી સ્વરૂપમાં અને એના આધારે r નો પ્રદેશ શું મળશે તો કે r નો પ્રદેશ તો પ્રથમ ઘટક જે હોય વિદ્યાર્થી મિત્રો એ પ્રદેશ થશે કે 1 2 અને 3 પ્રદેશ એને આધારે વિસ્તાર શું થશે r નો વિસ્તાર તો કે બીજો ઘટક મળે 6 7 અને 8 તો ત્રણ પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો આ રીતે લખી શકાય સંબંધનો ગણ પ્રદેશ અને વિસ્તાર કઈ રીતે મળે છઠ્ઠો દાખલો છે વિદ્યાર્થી મિત્રો કે r બરાબર કઈ રીતે x, x + 5 જો આ રીતે આપ્યું હોય તો x પ્રથમ x છે બીજો ઘટક y હોય એટલે y બરાબર x + 5 સમજવાના કે જ્યાં x belongs to 0 1 2 3 4 5 x આ રીતે લેવાના 0 થી 5 સુધીના ઘટક થાય તે રીતે વ્યાખ્યાયિત સંબંધનો પ્રદેશ વ્યાખ્યાયિત સંબંધનો પ્રદેશ તેમજ વિસ્તાર મેળવો તો આમાં પણ સંબંધ જે છે આપણે સૌથી પહેલા અહીંયા એમ જ સીધું સંબંધનો પ્રદેશ અને વિસ્તાર મેળવો એટલે સૌથી પહેલા સંબંધ તો મેળવવો જ પડશે તો અહીંયા જે છે સંબંધનો ગણ આપ્યો છે r બરાબર x, x + 5 જો યામ સ્વરૂપમાં પ્રથમ ઘટક x આ x + 5 એટલે y છે y બરાબર x + 5 x કઈ રીતે લેવાના છે તો કે 0 1 2 3 4 5 બરાબર તો હવે સૌથી પહેલા આપણે અહીં x બરાબર 0 1 2 3 4 5 છે એટલે સૌથી પહેલા x બરાબર 0 મૂકીએ x બરાબર 0 મૂકવામાં આવે તો અહીંયા તથા y કેટલા x 0 થી 5 છે તો y કેટલા થશે y બરાબર x + 5 આ સમીકરણ પ્રમાણે જો અહીંયા y લખ્યા નથી પણ એ તમારે y સમજવાના છે x + 5 એ y છે એટલે y બરાબર x + 5 x બરાબર 0 મૂકો તો 0 મૂકવામાં આવે તો y બરાબર કેટલા આવશે 5 x બરાબર 0 તો y બરાબર 5 x બરાબર 1 તો y બરાબર અહીંયા 1 મૂકો 1 + 5 એટલે 6 x બરાબર 2 તો y બરાબર 7 2 મૂકો તો 2 + 5 એટલે 7 x બરાબર 3 તો y બરાબર 3 મૂકો 3 + 5 એટલે 8 x બરાબર 4 તો 4 મૂકો 4 + 5 એટલે 9 તો y બરાબર 9 હવે વિદ્યાર્થી મિત્રો x બરાબર 5 છે તો y 5 + 5 એટલે 10 તો આમાં વિદ્યાર્થી મિત્રો x કેટલા લેવાના એ ખબર છે 0 થી 5 અને y જે છે એનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી એટલે y એના આધારે જે પણ મળતો હોય એ લઈ શકાય તો હવે આપણે અહીંયા લખીએ કે સંબંધ કઈ રીતે મળે તો કે સંબંધ r તો કે જે સંબંધનો ગણ મળ્યો અહીંયા 0,5 થશે 1,6 2,7 3,8 4,9 5,10 મતલબ એવો થાય વિદ્યાર્થી મિત્રો કે y જે છે x કરતા 5 વધુ છે બધામાં જુઓ તો y જે છે x કરતા 5 વધુ છે એટલે અહીંયા લખી શકાય 0,5 1,6 2,7 3,8 4,9 5,10 તો આ સંબંધનો ગણ મળી ગયો અને એના આધારે પ્રદેશ હવે લખીએ તો r નો પ્રદેશ તો પ્રથમ ઘટક જે હોય પ્રદેશ તરીકે લેવાનો હોય તો 0 1 0 1 2 3 4 5
તો આવશે 0 1 2 3 4 5 અને r નો વિસ્તાર કેટલો છે તો r નો વિસ્તાર આવશે બીજો ઘટક છે 5 6 7 8 9 10 આવશે 5 6 7 8 9 10 તો વિદ્યાર્થી મિત્રો આમાં પ્રદેશ અને વિસ્તાર આપણને મળી ગયો પહેલા સંબંધનો ગણ મેળવવો પડે જોઈ લો એકવાર નેક્સ્ટ જોઈએ આપણે સાતમો દાખલો છે વિદ્યાર્થી મિત્રો તો કે સંબંધ r બરાબર x, y સોરી x, x ઘન x એ 10 કરતા નાની અવિભાજ્ય સંખ્યા છે ને યાદીના સ્વરૂપમાં લખો ને યાદીના સ્વરૂપમાં લખો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે સંબંધ લેવાનો છે ખાસ તમે સંબંધ કઈ રીતનો છે એ ધ્યાનમાં લેવાનો x પેલો છે x ઘન છે એટલે y બરાબર x ઘન x જે લઈએ એના કરતા y જે છે y એનો ઘન થશે અને x ની કિંમત x એ 10 કરતા નાની અવિભાજ્ય સંખ્યા છે તો સંબંધ પહેલા આપણે લખીએ r બરાબર x, x ઘન x એ 10 કરતા નાની અવિભાજ્ય સંખ્યા છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સૌથી પહેલા x નક્કી કરવા પડે x ક્યાં થશે તો કે 10 કરતા નાની અવિભાજ્ય સંખ્યા કઈ થશે તો કે 2 આવે પછી 3 આવે 5 આવે 7 આવે તો ચાર સંખ્યા 2 3 5 7 જે છે એ આપણને અવિભાજ્ય સંખ્યા મળે એના આધારે y શું તથા y કેવો થશે y બરાબર x ઘન તો હવે x બરાબર 2 લેવામાં આવે x બરાબર 2 તો y બરાબર કેટલા આવશે 2 નો ઘન એટલે 8 x બરાબર 3 લેવામાં આવે તો y બરાબર 3 નો ઘન એટલે 27 3 તેરી 9 તેરી 27 x બરાબર 4 લેવામાં સોરી x બરાબર 3 પછી 5 x બરાબર 5 લેવામાં આવે તો y બરાબર 5 નો ઘન થશે 125 અને પછી x બરાબર 7 લઈએ તો y બરાબર 7 નો ઘન 7 નો ઘન એટલે 343 તો જે સંબંધો મળશે અહીંયા બાજુ પહેલા લખીએ 2, 8 3, 27 5, 125 અને પછી 7, 343 તો હવે આપણે માત્ર અને માત્ર અહીંયા યાદી સ્વરૂપમાં સંબંધ લખવાનો છે એટલે r બરાબર થશે 2, 8 3, 27 5, 125 અને 7, 343 તો આ વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ તૈયાર થઈ ગયો અહીંયા માત્ર અને માત્ર યાદી સ્વરૂપમાં સંબંધ લખવાનો છે પ્રદેશ કીધો તો 2, 3, 5, 7 મળે વિસ્તાર કીધો તો 8, 27, 125, 343 તો વિદ્યાર્થી મિત્રો આજના લેક્ચરમાં આપણે એટલું રાખીએ ખાસ સંબંધ કઈ રીતે સંબંધ કોને કહેવાય a થી b નો સંબંધ કોને કહેવામાં આવે તો કોઈ a ક્રોસ b ના a ગણમાં ઘટક b ગણમાં ઘટક a ક્રોસ b ના તમામ અંકોને a થી b નો સંબંધ કહેવામાં આવે a થી b ના સંબંધોની સંખ્યા કઈ રીતે મળે 2 number of a number of b સંબંધનો ગણ કઈ રીતે મળે એના આધારે પ્રદેશ વિસ્તાર કઈ રીતે નક્કી થાય એટલું આપણે આજના લેક્ચરમાં રાખીએ પછી આગળ હજુ આના દાખલા ગણવાના બાકી છે પછીના લેક્ચરમાં ચર્ચા કરશું તો વિદ્યાર્થી મિત્રો ખાસ બુકમાં લખજો સરળ છે એટલે બુકમાં નથી લખવું એવું ન સમજતા બુકમાં જો લખેલું હશે તો પુનરાવર્તન કરવામાં સરળતા રહેશે અને તમે સરળતાથી સમજી જશો થેન્ક યુ